દીના ચોકડી પાસે પણ પોલીસ ચોકી મૂકવાની સામાજિક કાર્યકરો દ્વારા માંગ કરી છે। વડોદરા શહેરમાં આવતા એક બાજુ દુમાર ચોકડી અને બીજી બાજુ ગોલ્ડન ચોકડી આવેલી છે જ્યાં પોલીસ સ્ટાફ હોય છે, પરંતુ દીના ચોકડી જે વડોદરા શહેરમાં આવતો રસ્તો અને ત્યાં પણ નાના મોટા અને ભારધારી વાહનોની અવરજવર છે, ત્યાં કોઈ પણ તાલુકા પોલીસ કે વડોદરા શહેર પોલીસ હાજર હોતી નથી, જેના કારણે અહીંયા વારંવાર અકસ્માત થાય છે, સાથે અસામાજિક તત્વોનો પગ પેસારો રહે છે, કેટલાય ગુનાહિત કૃત્યો થયા કરે છે અને ચોરી થવાનો પણ ભય સતાવ્યા કરે છે। ત્યારે વહેલામાં વહેલી તકે પોલીસ ચોકી શરૂ કરવામાં આવે અને પોલીસનો સ્ટાફ મૂકવામાં આવે તેવી સામાજિક કાર્યકરની માંગ છે। આ વડોદરા શહેરનો દેના ચોકડી વિસ્તાર છે, આ બાજુ ગોલ્ડન ચોકડી છે, આ ધુમાર ચોકડી છે, ત્યાં પોલીસનો સ્ટાફ હોય છે, પરંતુ આ દેના ચોકડી પર પોલીસનો કોઈ સ્ટાફ નથી। વારંવાર અહીંયા હત્યા કરીને લોકોને ફેંકી દેવામાં આવે છે। આ વિસ્તારમાં વારંવાર દારૂની હેરાફેરી થતી જોવા મળી છે, સાથે અહીંયા બહારદારી વાહનોની અવરજવરના કારણે વારંવાર અકસ્માતો થાય છે, કેટલાય અકસ્માતમાં મૃત્યુ થયા છે। ત્યારે એક નાગરિક તરીકે વડોદરા શહેર પોલીસ, વડોદરા જિલ્લા પોલીસને મારી વિનંતી છે કે આ દેના ચોકડી પર પોલીસનો સ્ટાફ મૂકવામાં આવે, જેથી કરીને અસામાજિક તત્વોનો જે પગપેસારો છે ઓછો થાય અને અકસ્માત પણ ઓછા થાય, તેના માટે આ પોલીસ સ્ટાફ મૂકે તેવી અમારી માંગ છે।